નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે। હાલ આખા ગુજરાતમાં દશામાના વ્રત ચાલી રહ્યા છે। ભક્તો 10 દિવસ દશામાના ઉપવાસ કરે છે અને 10મા દિવસે દશામાની મૂર્તિનું વિસર્જન નદી કે તળાવમાં કરતા હોય છે। ત્યારે આજે મિત્રો દશામાનો 10મો દિવસ છે અને આજે આખા ગુજરાતમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે। દશામાના ભક્તો 10 દિવસ સવાર સાંજ દશામાની પૂજા અર્ચના કરે છે। ત્યારબાદ 10મા દિવસે ભક્તિભાવથી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે। આજે આખા ગુજરાતમાં દશામાના ભક્તો દ્વારા દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે। અલગ અલગ નદી અને તળાવમાં લોકો દશામાની મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છે। દશામાના વિસર્જન વખતે અદ્ભુત નજારા જોવા મળતા હોય છે। દશામાની મૂર્તિનું વિસર્જન કરતી વખતે કેટલીક છોકરીઓ અને મહિલાઓને દશામાનો ફોન પણ આવતો હોય છે। દશામાના 10મા દિવસે સાક્ષાત દશામાં છોકરીઓ અને મહિલાના શરીરમાં રમતા હોય તેવું લાગે છે। હાલ આખા ગુજરાતમાં વિસર્જન વખતે અનેક જગ્યાએ એવી ઘટના બની હતી જેમાં અનેક છોકરીઓ અને મહિલાઓને દશામાનો પવન આવ્યો હતો અને તે વિસર્જન વખતે ધૂણવા લાગી હતી। આજે મિત્રો ધામધૂમથી દશામાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે। તો મિત્રો તમે પણ દશામામાં શ્રદ્ધા રાખતા હોય તો કોમેન્ટમાં જય દશામાં લખો અને વિડીયો આગળ શેર કરો। તો બસ મિત્રો અમારા વિડીયો માટે આટલું જ।